હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણ આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ તલ ગોળની ચીક્કી। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ તલ ગોળની ચીક્કી। તો મિત્રો, તલ ગોળની ચીક્કી બનાવવા માટે મેં સૌ પ્રથમ આ કઢાઈ લીધેલી છે અને ગેસ ઉપર મૂકેલી છે। આપણે ગેસ ચાલુ કરીશું અને આ મેં એક બાઉલ મેં તલ લીધેલા છે। આ વજનમાં જોઈએ તો 200 ગ્રામ તલ લીધેલા છે અને એની સામે ગોળ પણ 200 ગ્રામ જ આપણે લેવાનો છે। અને આ મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને શેકી લેશું। આપણે આને આવી રીતે શેકી લેવાના છે જ્યાં સુધી આપણા તલ શેકાઈ ન જાય, આમ ફૂટી જશે એટલે સરસ આપણા તલ શેકાઈ ગયા એવું માની લેવાનું છે। તો આવી રીતે આપણે શેકી લેશું। મિત્રો, આપણા તલ આવી રીતે શેકાઈ ગયા છે। આવ ચટક ચટક થવા માંડે, નાના ફટાકિયાની જેમ ફૂટવા માંડે એટલે આપણા તલ સરસ થઈ ગયા। હવે આપણે આને ગેસને બંધ કરી દેશું અને આપણે એક બાઉલમાં આ તલને કાઢી લેશું। તો મિત્રો, આપણા તલ સરસ શેકાઈ ગયા છે અને હવે આપણે આમાં તલની ચીક્કી માટે ગોળનો પાયો લેશું। તો એમાં સૌથી પહેલાં આપણે 1 ચમચી ઘી નાખીશું જેથી આપણી તલની ચીક્કીમાં સરસ શાઇનિંગ આવી જાય। અને હવે આપણે આ સામો જ ગોળ લેવાનો છે। આ મેં દેશી ગોળ લીધેલો છે। તમે ચીક્કીનો જે ગોળ આવે બજારમાં એ પણ લઈ શકો છો। આપણે મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને પાયો લઈ લેશું। આવી રીતે સરસ ગોળનો પાયો લેવાનો છે। હવે આપણે આને સતત આવી રીતે ચલાવશું। મિત્રો, આ રીતેથી તમે તલની ચીક્કી બનાવશો ને તો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ બહુ મસ્ત બનશે। મારી રીતેથી બનાવશો તો આવી રીતે આપણે ગોળને ઓગાળવાનો છે। તો મિત્રો, આવી રીતે આપણે ગોળનો પાયો લેવાનો છે। જ્યાં સુધી આપણો આ ગોળનો પાયો તૈયાર થાય છે ત્યાં સુધી આપણે આ પ્લેટફોર્મ ઉપર તેલથી ગ્રીસ કરી દેશું। આપણે પ્લેટફોર્મ ઉપર બનાવીએ છીએ, પાટલા ઉપર ને તમારાથી બરાબર આપણાથી ના બને તો પાટલા ઉપર આપણે થોડીક સકડાશ થાય તો પ્લેટફોર્મ ઉપર સરસ બની જાય। તો પ્લેટફોર્મ પહેલાં આપણે સાફ કરી લેવાનું છે અને પછી એની ઉપર આપણે આવી રીતે તેલ લગાવી લેવાનું છે। આપણે આવી રીતે તેલ લગાવી લેશું। હવે મિત્રો, આપણે આ બટર પેપર ઉપર જ બનાવીએ છીએ એટલે બટર પેપર રાખી દેશું અને એની ઉપર પણ થોડું તેલથી ગ્રીસ કરી દેશું। તમે આની જગ્યાએ ઘી પણ લગાવી શકો છો। આવી રીતે આપણે ગ્રીસ કરી દીધેલું છે। હવે આપણે આપણા ગોળના પાયાને જોઈ લેશું। મિત્રો, આપણે ગોળનો પાયો કેટલો લેવાનો એ કેમ ખબર પડે આપને, તો એના માટે આ મેં પાણીનો વાટકો લીધેલો છે। એની ઉપર આપણે આમાં થોડું આપણે આવી રીતે થોડો આ પાયો નાખી દેશું અને થોડું ઠંડુ થવા દેશું। આપણા દાંતમાં ના ચોટે અને બરાબર થઈ જાય એટલે ઓકે થઈ ગયું કહેવાય। હવે મિત્રો, આપણે આને થોડું કાપીને જોઈ લેવાનું છે। આવી રીતે થોડું હજી આપણે 1-8 મિનિટની વાર છે આપણા પાયાને, તો થવા દેશું। તો મિત્રો, હવે આપણે જોઈ લેશું ફરીવાર। થોડું ઠંડુ થવા દેશું।
ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આને આવી રીતે આસાનીથી કપાઈ જાય. આપણો પાયો ઓકે થઈ ગયો છે. પછી હું બીજી રીતે તમને બતાવું છું. આવી રીતે એક પ્લેટ લીધેલી છે, એમાં આપણે આવી રીતે એકદમ સરસ અવાજ આવી ગયો છે એવી રીતે આપણે કરી લેવાનું છે. હવે આપણે આ તલ શેકેલા છે એમાં જવા દેશું અને એને સારી રીતે મિક્સ કરી દેશું. મિત્રો આપણે આ ગરમ ગરમ હોય ત્યાં સુધીમાં જ આને તૈયાર કરી લેવાની હોય. ઠંડુ થઈ જશે તો આપણી આ ચીક્કી નહીં બને. હવે આપણે આને બટર પેપર ઉપર લઈ લેશું. મિત્રો આવી રીતે મેં બટર પેપર ઉપર લઈ લીધેલી છે. એની ઉપર આપણે આ બીજું બટર પેપર રાખી દેશું અને આને વેલણની મદદથી વણી લેવાની છે. આને ગરમ ગરમ હોય ત્યારે જ વણી લેવાની છે. આવી રીતે બટર પેપરમાં અને આની જગ્યાએ તમે પ્લાસ્ટિક શીટ ઉપર પણ વણી શકો છો. પછી આપણે આમાં જેવી કરવી હોય પતલી એવી તમે કરી શકો છો. આ વેલણ લીધેલું છે એને થોડું તેલથી ગ્રીસ કરી લેશું અને આવી રીતે પહેલાં વચ્ચેના ભાગથી વણી લેવાની છે. આમાં તમે જેવી પતલી કરવી હશે એવી તમારાથી થઈ જશે. બટર પેપર ઉપર આવી રીતે વણી લેશું. વચ્ચેથી પહેલાં કરી લેવાની, પછી સાઈડમાં કરવાની છે. બટર પેપર પણ તમને બજારમાં આસાનીથી મળી જશે. આવી રીતે આખી વણી લેશું આપણે. મિત્રો આવી રીતે મેં સરસ બટર પેપરમાં વણી લીધેલી છે. બટર પેપરથી તમે પહેલી વખત બનાવતા હશો ને તો પણ સરસ જ બનશે. તો પછી આપણે આવી રીતે બટર પેપરને લઈ લેશું અને આને કાપા પાડવાના છે. કાપા પણ આપણે ગરમ ગરમમાં જ પાડી લેવાના છે, એ પણ ખાસ ધ્યાન રાખવાનું છે. મેં સરસ એકદમ સરસ મસ્ત આપણી ચીક્કી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગરમ ગરમમાં જ આને કાપા પાડવાના છે. આપણે એ સાઈઝના આપણે ચીક્કી બનાવવી હોય એ સાઈઝની કાપા પાડી લેવાના છે. આવી રીતે હું કાપા પાડી લઈશ. ગરમ ગરમ હોય ત્યારે જ આના કાપા પડશે. તો મિત્રો આવી રીતે મેં સરસ બધી ચીક્કીને કટ કરી લીધેલી છે. આવી રીતે મસ્ત આપણી ચીક્કી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો હવે આપણે આ એક પ્લેટમાં લઈ લેશું. તો મિત્રો આપણી આ ચીક્કી તૈયાર છે તલ અને ગોળની. તો મિત્રો આજની આ તલ ગોળની ચીક્કીની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.